હવે મિત્રો આપણે પ્રશ્ન નંબર 12 જોઈએ। નીચેના પ્રશ્નોના જવાબ આપો। હવે આપણે વિભાગ C માં ત્રણ પ્રશ્નો આપેલા છે અને એના આપણે જવાબ લખવાના છે, પરંતુ પરીક્ષા જ્યારે બોર્ડની તમે આપો ત્યારે તમારે વિભાગ લખેલો હોય, પ્રશ્ન તમે લખવાનો, પરંતુ આ જે પ્રશ્નો મે લખ્યા છે એ તમારે લખવાના નહીં। ખાસ ધ્યાન રાખજો, પ્રશ્ન લખવામાં ક્યારે ટાઈમ બગાડવાનો નથી, એના કોઈ માર્ક્સ મળતા નથી, ફક્ત જવાબ 1, જવાબ 2, જવાબ 3, ઓકે। આ રીતે રકમ તમારે લખવાની નહીં, એક્ઝામ્પલ નંબર 13 અને ગણતરી જ શરૂ કરવાની, ઓકે। હવે જો અહીંયા પહેલો પ્રશ્ન છે, વર્તુળને કેટલા સ્પર્શક હોય। હવે સ્પર્શક તો જુઓ મિત્રો, આ વર્તુળ છે તો એના આ 1 2 3 4 5, તમારે અસંખ્ય એના સ્પર્શકો હોઈ શકે, એક હોય એવું ના હોય, ઘણા બધા, અસંખ્ય, ગણી ન શકાય એટલા, એટલે અહીંયા જવાબ આવશે તમારો અસંખ્ય, બરોબર। અહીંયા મેં તમને દોરીને પણ સમજાવ્યું છે। છેદિકાની વ્યાખ્યા લખો, હમણાં હાલ જ આપણે ભણ્યા છીએ વ્યાખ્યા, બરોબર। દાખલા તરીકે આ વર્તુળ છે અને એની આ કેન્દ્ર, અને આ રીતે આ એની શું કહેવાય, છેદિકા કહેવાય। તો વર્તુળને કેટલા બિંદુમાં છેદે છે, તો જુઓ અહીંયા 1 અને 2, તો વર્તુળની છેદિકાની વ્યાખ્યા શું થાય, તો વર્તુળને બે ભિન્ન બિંદુમાં, શું લખીશું, વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને વર્તુળની છેદિકા કહે છે, છેદિકા કહે છે, ઓકે। એટલે બે માર્ક્સ આવી ગયા। હવે ત્રીજામાં, બે સમકેન્દ્રીય વર્તુળોની ત્રિજ્યાઓ અનુક્રમે R1 અને R2 છે, R1 greater than R2। હવે મોટા ભાગના સ્ટુડન્ટોને 10મું પતે ત્યાં સુધી આ ખબર નથી પડતી, R1 greater than R2 એટલે એનો મતલબ એ થાય કે R1 મોટા છે R2 કરતા, R2 નાના, R1 મોટા। જો મોટા વર્તુળની AB જીવા નાના વર્તુળને સ્પર્શે તો જીવા AB બરાબર ખાલી જગ્યા મળે, બરોબર। હવે તમે જાણો છો કે આ જ પેપરમાં તમને પહેલા શરૂઆતમાં આપેલું છે કે દાખલા તરીકે બે સમકેન્દ્રીય વર્તુળો, તો આ એક વર્તુળ અને આ બીજું વર્તુળ, અને જીવા આ રીતે સ્પર્શ કરે છે નાના વર્તુળને, બરોબર। તો અહીંયા ત્રિજ્યાઓ કેટલી છે, બે, R1 અને R2। આપણને પેલામાં વ્યાસ આપ્યા હતા યાદ હોય તો, હમણાં જે દાખલો મેં ગણાવ્યો એમાં વ્યાસ આપ્યા હતા બે, એક D1 અને D2, બરોબર। તો અહીંયા પછી આપણે ત્રિજ્યા શોધીને, એમાં જે સૂત્ર વાપર્યું હતું એ જ સૂત્ર આવે કે જીવા AB ની લંબાઈ બરાબર 2 ગુણ્યા વર્ગમૂળમાં R1 સ્ક્વેર, એટલે કે મોટા વર્તુળની ત્રિજ્યાનો વર્ગ ઓછા નાના વર્તુળની ત્રિજ્યાનો વર્ગ, એટલે કે R2 સ્ક્વેર। યાદ રાખજો, હમણાં પણ દાખલો ગણ્યો, અહીંયા ખાલી જગ્યા પણ આવી, પેલામાં વ્યાસ હતો, ત્રિજ્યા ફેરવી અને પછી આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે દાખલો ગણ્યો હતો, ઓકે। હવે આપણે પ્રશ્ન 13 ગણીએ। ત્રિકોણ OPQ માં ખૂણો P બરાબર 90, OP બરાબર 7 સેમી અને OP માઇનસ PQ બરાબર 1 સેમી છે, તો સાઇન Q અને કોસ Q નું મૂલ્ય શોધો। હવે જ્યારે આવી રકમ આવે ત્યારે મોટા ભાગના સ્ટુડન્ટ્સ ગભરાઈ જાય છે અને હાર્ડ પેપર હોય એવું લાગે છે, પણ વાસ્તવમાં મિત્રો થોડીક બુદ્ધિ વાપરીએ તો બહુ જ ઈઝી છે। જો હું તમને એકદમ ઈઝી મેથડથી શીખવાડી દઉં, અહીંયા આપણે ત્રિકોણ કયો આપ્યો છે તો અહીંયા લઈ લઈએ, જુઓ આ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે, આ ત્રિકોણ કયો, OPQ, OPQ
खूणो P बराबर 90, आनु माप अपनी पासे छे 90 એટલે काटकोण त्रिकोण छे। પછી એમ કહે છે OP બરાબર 7 એટલે આ માપ તમને આપ્યું છે 7। ઓકે ચાલો તો હવે જે વસ્તુ આપી છે પહેલા લખી કાઢીએ આપણે ત્રિકોણ OPQ માં માપ ખૂણો P બરાબર 90 આવું આપેલું છે રકમમાં આ લખવું જ પડશે અને OP બરાબર કેટલા આપ્યા છે 7 સેમી। ઓકે હવે બીજી વાત અહીંયા તમને કઈક આપેલું છે એની વાત કરીએ જુઓ OP - PQ બરાબર 1 આપ્યા છે। ઓકે હવે જો અહીંયા ન તો કર્ણનું માપ તમારી પાસે છે ન તો PQ નું તો તમારે PQ નું માપ તમારે ધારી લેવાનું x ધારી લેવાનું કેટલું ધારી લેવાનું x એટલે આપણે અહીંયા લખીએ કે ધારો કે PQ બરાબર x ધારતા। ઓકે હવે એ જે કિંમત આવી PQ ની એ તમે આની અંદર મૂકી દો ચાલો તો OP - PQ એટલે કેટલા લેવાના x બરાબર 1 માટે માઈન આ જુઓ અહીંયા માઈનસ x આવે હવે પેલી બાજુ લઈ જાવ તો શું થઈ જાય માઈનસ x ને પેલી બાજુ લઈ જાવ તો OP બરાબર 1 + x થાય આ OP ની કિંમત આવી બરોબર ધ્યાન રાખજો। ઓકે એટલે OP બરાબર અહીંયા આપણી પાસે 1 + x આવે છે બરોબર હવે આપણે પાસે કર્ણનું માપ નથી તો પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરીને હવે જવાબ લાવીએ તો અહીંયા આપણે લખીશું પાયથાગોરસ પ્રમેય મુજબ કર્ણનો વર્ગ કર્ણ એટલે જુઓ OQ OQ² બરાબર બાજુ OP² प्लस PQ स्क्वायर चलो मैं मां कीमत तो मुकी है OQ स्क्वायर अपने पास है ना थी OQ स्क्वायर m ना m बराबर OP स्क्वायर अब ये जो जो हम बराबर OP OP बराबर अपने पास है छः कितना छः OP बराबर 7 अपेला छः कितना अपेला छः 7 जो जो हम बराबर OP बराबर 7 નો વર્ગ વત્તા પછી કેટલા છે PQ સ્ક્વેર PQ એટલે x નો વર્ગ થાય સેનો વર્ગ થાય x નો વર્ગ હવે OQ સ્ક્વેર છે હવે સમજો જરા OQ સ્ક્વેર આપણે આપેલા છે હવે અહીંયા ભૂલ છે થોડી અહીંયા OP નથી OQ છે OQ માઈનસ PQ અહીંયા OQ એટલે આ OQ નું માપ આવશે OQ બરાબર 1 + x। ઓકે તો હવે આ OQ ની કિંમત કેટલી છે 1 + x તો એ આપણે અહીંયા લખી કાઢીએ કે 1 + x નો કૌંસ બાર વર્ગ બરાબર 7 નો વર્ગ 49 અને x નો વર્ગ ચલો હવે આનું અવયવની રીતે વિસ્તરણ કરીએ તો 1 + x કૌંસ બાર વર્ગ એટલે કે a + b કૌંસ બાર વર્ગ ની રીતે વિસ્તરણ કરીએ તો શું થાય a² + 2ab + b² ની રીતે વિસ્તરણ કરવાનું તો 1 + 2x + x² થાય આનું વિસ્તરણ કરીએ તો બરોબર આ તો 7 માં આવે છે મિત્રો અને 49 + x² બરોબર હવે જો બરાબર ની આ બાજુ + x² બરાબર ની આ બાજુ + x² ઉડી જાય તો હવે આ જુઓ 2x m ના m બરાબર 49 આ પ્લસ છે પેલી બાજુ લઈ જાઓ માઈનસ માટે 2x બરાબર 49 માંથી 1 જાય તો કેટલા રહે 48 રહે કેટલા રહે 48 હવે આ બે સમાન છે ગુણાકારમાં બરાબર ની આ બાજુ જશે તો ભાગાકારમાં એટલે x બરાબર 48 છેદમાં 2 2 24 2 કેટલા થાય 48 માટે x બરાબર અહીંયા કેટલા આવશે 24। ઓકે હવે
x એ કોના માટે ધાર્યું હતું pq માટે ધાર્યું હતું એટલે અહીંયા લખી કાઢીએ કે pq બરાબર x બરાબર 24 ઓકે એટલે આ માપ હું અહીંયા લખી કાઢું છું 24 પછી oq ની વાત કરો અહીંયા હવે એમાં કિંમત મૂકીએ ચાલો કે oq બરાબર 1 plus x बराबर 1 plus x नी जगह कितना मुकवाना 24 तो बराबर कितना था है 25 ओके आटलो काम पति करो अबे आटलो थई जाए पछी ज तमे sin q अने cos q नी कीमत शोधी सको अबे आपने यहां q कीधु छे sin q अने cos q એટલે આ ખૂણો પકડીએ તો આ એની કઈ બાજુ કહેવાય સામેની અને આ કઈ કહેવાય પાસેની બરોબર તો આપણે પહેલા sin q લઈએ sin q બરાબર હવે આનો સૂત્ર શું છે સામેની બાજુ ભાગ્યા કર્ણ સામેની બાજુ લો ચલો તો op ભાગ્યા કર્ણ એટલે oq चलो OP बराबर शोधी काढो OP क्या छे तो OP बराबर अपनी पासे कितना छे जो यहां 7 आ 7 छेद में OQ OQ बराबर कितना छे 25 यहां लिखिज काढी એટલે તમને હવે સમજવામાં ભૂલ ન પડે તો 25 તો આ પહેલો જવાબ આવી ગયો હવે આપણે cos q લઈએ ચાલો cos q બરાબર હવે એનું સૂત્ર તમને આવડતું હોવું જોઈએ પાસેની બાજુ ભાગ્યા કર્ણ પાસેની બાજુ એટલે q ની પાસેની બાજુ કઈ કહેવાય pq ભાગ્યા કર્ણ એટલે oq તો બરાબર PQ बराबर आई है अपनी पास से कितना चल चुका हो PQ तो आई है जो PQ बराबर कितना पहला चल 24 अने OQ बराबर अपनी पास से कितना चल 25 अभी क्यों जवाब आई गया बंदे जो sin Q की कीमत कितनी आई 7 छेद में 25 अने cos Q की कीमत कितनी आई 24 छेद में 25 આવડી ગયો દાખલો 6 ઈઝી મેથડ આ રીતે તમારે પ્રેક્ટિસ જાતે કરવાની પછી તમારે મોઢે તમારે પેપર આખો લખવાનું છે તો હવે આપણે વિભાગ બી તરફ આગળ વધીએ